હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 25મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો માટે ટેલિગ્રામમાં જઈ તમે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજના 25મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયો. હાલમાં જ ગ્લોબલ સ્કિલ્સ રિપોર્ટ 2022 છે, બરાબર, એ જાહેર થઈ ગયો છે. આમાં પ્રથમ ક્રમ પર કયો દેશ રહ્યો છે? તો ગ્લોબલ સ્કિલ્સ રિપોર્ટ 2022માં પ્રથમ ક્રમ પર રહ્યું છે સ્વિટ્ઝરલેન્ડ. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ આ ગ્લોબલ સ્કિલ્સ રિપોર્ટ છે એ જાહેર કોના દ્વારા કરવામાં આવેલો? આ કોર્સેરા નામની એક સંસ્થા છે એના દ્વારા આ રિપોર્ટ છે પબ્લિશ કરવામાં આવેલો છે. આ રેન્કિંગ છે ડેટા સાયન્સના આધારે તૈયાર કરેલી છે અને આમાં પહેલા ક્રમે સ્વિટ્ઝરલેન્ડને સ્થાન મળેલું છે. બીજા ક્રમ ઉપર ડેનમાર્ક છે અને ત્રીજા ક્રમ ઉપર ઇન્ડોનેશિયા છે. અને ભારતનો ક્રમ કેટલામો છે એ યાદ રાખવાનું. તો ભારતનો ક્રમ આમાં 68મો છે. કેટલો? 68. તો મેઇનલી જ્યારે પણ રેન્કિંગ હોય ત્યારે આપણે ટોપ 3 દેશો યાદ રાખીએ અને એક ભારતનો ક્રમ યાદ રાખીએ, બરાબર. તો આટલું આમાંથી યાદ રાખવાનું થાય. એના પછીનો ક્વેશ્ચન પણ અગત્યનો છે. નાર્કોટિક ડ્રગ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સ, તેને ટૂંકમાં આપણે NDPS ના નામથી ઓળખીએ છીએ. હમણાં જ એનું નાણાં મંત્રાલયમાંથી કયા મંત્રાલયમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું છે? પહેલા ઇનશોર્ટ છે NDPS નાણાં મંત્રાલય અંતર્ગત આવતું હતું. હવે એને નાણાં મંત્રાલયમાંથી કયા મંત્રાલયમાં શિફ્ટ કરી દીધું છે NDPS ને? તો એ કહેવાનું છે. અહીંયા આપણો આન્સર આવશે ગૃહ મંત્રાલય. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. નાર્કોટિક ડ્રગ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સ NDPS એને નાણાં મંત્રાલયમાંથી હવે ગૃહ મંત્રાલયમાં ટ્રાન્સફર કરી દીધું છે. તો આમાંથી યાદ રાખવા જેવું શું આવે? એક તો આ NDPS નો જે કાયદો છે એ ક્યારે આવેલો? તો NDPS એક્ટ છે 1985માં આવેલો. અને એક બીજો જ આવો એક સિમિલર એક્ટ યાદ રાખવાનો છે તમારે, ધ પ્રિવેન્શન ઓફ illicit trafficking in narcotic drug and psychotropic substance. તો આ જે એક્ટ છે, બરાબર, એ ક્યારે અમલમાં આવેલો? એ આવેલો 1988માં, બરાબર. NDPS ની આગળ છે, તમે માની લો કે પ્રિવેન્શન ઓફ ઇલિસિટ ટ્રાફિકિંગ લગાડી દો, તો એ જે એક્ટ છે એ 1988માં આવેલો અને ખાલી NDPS નો એક્ટ છે, બરાબર, એ 1985માં અમલમાં આવેલો. અને હવે આ NDPS છે એ ગૃહ મંત્રાલયમાં ટ્રાન્સફર થઈ ગયું છે. કયા મંત્રાલયમાંથી? તો કે નાણાં મંત્રાલયમાંથી. બાકી નાણામંત્રી કોણ છે અત્યારે? નિર્મલા સીતારમણ છે. અને ગૃહમંત્રી કોણ છે? અમિત શાહ છે. હાલમાં જાહેર થયેલી ફિફા રેન્કિંગ એમાં પ્રથમ ક્રમ પર કોણ રહેલું? તો ફિફા રેન્કિંગ હમણાં જ જાહેર થઈ છે અને આમાં પ્રથમ ક્રમ પર રહેલું છે બ્રાઝિલ. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જે ફિફા રેન્કિંગ જાહેર થઈ છે 2022ની, એમાં ભારતનું સ્થાન 104મું રહેલું છે અને પ્રથમ ક્રમ પર એમાં બ્રાઝિલ છે. બેલ્જિયમ બીજા ક્રમ પર છે, ત્રીજા ક્રમ પર આર્જેન્ટિના છે. બાકી પ્રથમ ક્રમ પર આમાં કોણ રહેલું છે? બ્રાઝિલ. બાકી આમાં પ્રશ્ન એવો પૂછે કે ભાઈ ફિફાના પ્રમુખ કોણ છે? તો એ બધું યાદ રાખવાનું. થોડુંક ફિફા વિશે પણ માહિતી યાદ રાખી લઈએ. ફિફાના પ્રમુખ અત્યારે છે ગિની ઇન્ફેન્ટિનો અને સ્થાપના એની 21 મે 1904માં થયેલી. મુખ્ય મથક એનું આવેલું છે સ્વિટ્ઝરલેન્ડના ઝુરિચ શહેરમાં. તો આટલું ફિફા વિશે આપણે યાદ રાખીએ. ભારતનો ક્રમ 104મો છે. રાષ્ટ્રીય લોક સેવા દિવસ, સંયુક્ત રાષ્ટ્રનો લોક સેવા દિવસ, રાષ્ટ્રીય નહીં, સંયુક્ત રાષ્ટ્રનો લોક સેવા દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો સંયુક્ત રાષ્ટ્રનો જે લોક સેવા દિવસ છે, યુનાઇટેડ નેશન્સ પબ્લિક સર્વિસ ડે, તો આ ઉજવાયેલો 23મી જૂને. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે 23મી જૂનના રોજ છે સંયુક્ત રાષ્ટ્રનો લોક સેવા દિવસ ઉજવાયેલો અને યુનાઇટેડ નેશન્સ પબ્લિક સર્વિસ ડે તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે જોવો છો 23મી જૂને આ દિવસ ઉજવાય છે. બીજી વાત કરું તો આ દિવસને સંયુક્ત રાષ્ટ્રએ ઉજવવાની શરૂઆત ક્યારે કરી? 20 ડિસેમ્બર 2002માં આનો પ્રસ્તાવ મંજૂર થયો અને આ સૌથી પહેલી વખત ઉજવાયેલો 2003માં, બરાબર. 2022 માટે આની થીમ યાદ રાખશું. 2022 માટે આની જે થીમ છે, આમ તો આટલી મોટી લાંબી થીમ છે, પણ તમારે માત્ર આટલું યાદ રાખવાનું છે જેટલું મેં રેડ કલરમાં આપેલું છે. આના ઉપરથી તમે થીમ નક્કી કરી લેશો. તો
બિલ્ડિંગ બેક બેટર ફ્રોમ COVID-19 આ એની થીમ છે. બરાબર, તો આ ખાસ યાદ રાખશું, બિલ્ડિંગ બેક બેટર ફ્રોમ COVID-19 આ એની થીમ છે. બરાબર, યુનાઇટેડ નેશન્સ પબ્લિક સર્વિસ ડે 23 જૂને ઉજવાય છે. સૌથી પહેલો 2003માં ગયો, અને બાકી વાત કરું તો થીમ યાદ રાખશું, બિલ્ડિંગ બેક બેટર ફ્રોમ COVID-19. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ રિપોર્ટ છે. આ રિપોર્ટ પ્રમાણે ગ્લોબલ ગોલ્ડ રિસાયકલિંગની અંદર ભારત કેટલામાં ક્રમ પર છે? ગોલ્ડના રિસાયકલિંગની બાબતમાં ભારત છે વિશ્વમાં ચોથા સ્થાને. બરાબર, અને પહેલા સ્થાને કોણ છે? આ રેન્કિંગમાં પહેલા સ્થાને છે એ ચીન રહ્યું છે. ભારત છે ચોથા સ્થાને રહેલું છે. કેટલામાં? ચોથા સ્થાને. પ્રથમ ક્રમ પર નહીં, ચોથા સ્થાને. અને બીજા ક્રમ ઉપર આમાં ઇટલી છે, અને ત્રીજા ક્રમ ઉપર અમેરિકા છે. ભારતનો ક્રમ ચોથો છે. આ ખાસ યાદ રાખીશું. કેટલામાં? ચોથો. વાત કરીએ આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે 17મા શાળા પ્રવેશોત્સવની ઉજવણી ક્યાંથી કરેલી? 17મો શાળા પ્રવેશોત્સવ આની શરૂઆત કરેલી છે એમણે વડગામ ખાતેથી. વડગામ આવેલું છે બનાસકાંઠામાં. બનાસકાંઠાના વડગામ ખાતેથી આ શાળા પ્રવેશોત્સવ એમણે શરૂ કર્યો. ભારતનું સૌપ્રથમ હાઇડ્રો અને સોલાર પાવરથી ચાલતું એરપોર્ટ કયું બન્યું છે? તો હાઇડ્રો સોલાર પાવરથી ચાલતું એરપોર્ટ બન્યું છે દિલ્હી એરપોર્ટ. આનું જે ઓરિજિનલ નામ છે શું છે? ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ દિલ્હી. બરાબર, તો દિલ્હી એરપોર્ટનું નામ છે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. ચલો, એક ક્વેશ્ચન તમને પૂછું, અમદાવાદનું જે એરપોર્ટ છે એનું નામ શું છે? આ કેમ દિલ્હીના એરપોર્ટનું નામ ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે? એવી રીતે અમદાવાદના એરપોર્ટનું નામ શું છે? તાજેતરમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કયા સ્થળેથી મેંગો ફેસ્ટિવલનું લોન્ચિંગ કરેલું છે? હવે જો આમાં તમને ઓપ્શનમાં ભારતના શહેરો આપે તો ધ્યાન રાખજો. આજે પિયુષ ગોયલે જે મેંગો ફેસ્ટિવલ લોન્ચિંગ કર્યો છે, બરાબર, આ બ્રુસેલ્સના બેલ્જિયમ ખાતેથી લોન્ચ કર્યો છે. બરાબર, આ ખાસ યાદ રાખશું. સોરી, બેલ્જિયમના બ્રુસેલ્સ ખાતેથી. બરાબર, આ ધ્યાન રાખજો. એના પછી છે ડીઆરઓ દ્વારા બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન એના 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિવિધ રૂટ સેગમેન્ટમાં 75 આઉટલેટ્સનું નિર્માણ કરશે. આનું બીઆરઓ એ નામ શું રાખેલું છે? તો આ જે આઉટલેટ તૈયાર કરે છે 75, બરાબર, આનું નામ રાખશે બીઆરઓ કેફે. બીઆરઓ કેફે. 12 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આનું નિર્માણ થશે. ટોટલ 75 આઉટલેટ બનશે. બરાબર, અને આનું નામ રાખવામાં આવશે બીઆરઓ કેફે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ભારત ગૌરવ ટુરિસ્ટ ટ્રેન સેવા શરૂ થઈ છે? તો આમાં કન્ફ્યુઝન ન કરતા, ભારત ગૌરવ ટુરિસ્ટ ટ્રેન પૂછે તો આ ભારત અને નેપાળ વચ્ચે શરૂ થઈ છે. નેપાળમાં લુંબિની ખાતે પણ જશે. બરાબર, અને બાકી જે ભગવાન શ્રી રામ સાથે સંકળાયેલા નેપાળમાં જે સ્થળો છે, જેમ કે જાનકીનાથન મંદિર છે નેપાળની અંદર, તો આ બધા સ્થળો છે જે ભગવાન શ્રીરામ સાથે સંકળાયેલા છે. બરાબર, આ બધા સ્થળોએ વિઝિટ કરશે. બરાબર, ભારત ગૌરવ ટુરિસ્ટ ટ્રેન વિશે આપણે 12મી મેના વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરેલી છે. તો આ તમે 12મી મેના વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 12મી મેનો કરંટ અફેરનો વિડીયો આપણો સર્ચ કરશો તમને તો મળી જશે યુટ્યુબમાં. અને બાકી સૌથી પહેલી તમને ખાનગી ભારત ગૌરવ ટ્રેન સેવા પૂછે તો એ કોઈમ્બતુરથી શિરડી વચ્ચે ચાલુ થઈ છે. કોઈમ્બતુર તમિલનાડુમાં આવેલું છે, શિરડી મહારાષ્ટ્રમાં છે. તાજેતરમાં યુરોપની સૌથી મોટી સ્ટાર્ટઅપ કોન્ફરન્સ વિવાટેક 2020 એમાં કન્ટ્રી ઓફ ધ યર તરીકે કોને પસંદ કરવામાં આવેલું છે? કન્ટ્રી ઓફ ધ યર બન્યું છે ભારત વિવાટેક 2020માં. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન એની એડવાઇઝરી કમિટીના ચેરમેન તરીકે કોની નિયુક્તિ થઈ છે? ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનની એડવાઇઝરી કમિટીમાં ચેરમેન બન્યા છે રણજીત બજાજ. આન્સર આવશે રણજીત બજાજ. તો 25મી જૂનનો વિડીયો અહીંયા પૂરો થાય છે. બરાબર, અને પોસિબલ હશે તો આજના દિવસની અંદર છે જે બાકી રહેલા વિડીયો છે, બરાબર, જેમ કે 18 થી લઈને 20 તારીખ સુધીના વિડીયો બાકી છે. 18, 19 અને 20 આ 3 દિવસના વિડીયો બાકી છે. તો પોસિબલ હશે તો આમાંથી 1 થી 2 વિડીયો છે આજના દિવસમાં તમારા માટે 100% લાવવાનો પૂરો પ્રયત્ન રહેશે મારો. બરાબર, આજે મોડી રાત સુધીમાં છે. બરાબર, 10 થી 11 વાગ્યા આસપાસ છે તમને આ વિડીયો આપણી ચેનલમાં કદાચ જોવા મળશે. આમાંથી 3 દિવસમાંથી કદાચ 1 થી 2 દિવસના તો હું કવર કરી લઈશ. બરાબર, આજના દિવસ સુધી. પછી એકાદ દિવસનો બાકી રહેશે
એ હું આવનારા દિવસોમાં કવર કરી લઈશ. તો પછી આપણા યુટ્યુબમાં કોઈ પણ પ્રકારનો ગેપ નહીં રહે. બરાબર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.